નમસ્કાર 33 જિલ્લા 99 ખબર સાથે હું છું ઝરણા રાજગુરુ. સમાચારો જોઈએ તો અમદાવાદમાં ચોરીની ઘટના હવે દિન પ્રતિદિન સામાન્ય બાબત બની રહી છે. આ વખતે શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં ચોરીની ઘટના બની છે, જ્યાં ધોળા દિવસે એટીએમમાંથી 17.83 લાખની ચોરી કરવામાં આવી હતી. કૃષ્ણનગર ખાતે આવેલા એસબીઆઈ બેંકના એટીએમને તોડીને 17.83 લાખ રૂપિયાની ચોરી કરવામાં આવી છે. આ અંગે જાણ કરવામાં આવતા પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. અમરેલીના સાવર કુંડલાના પીપરડીના રેવન્યુ વિસ્તારમાં આગ લાગી. આગ ધીરે ધીરે જેસર તાલુકાના રાણી ગામ સુધી ફેલાઈ હોવાની માહિતી છે. મહત્વનું છે કે પીપરડી ધોબા વિસ્તારમાં સિંહોનો વસવાટ છે, જેને પગલે વન વિભાગની ટીમ હરકતમાં આવી છે. કરજણના બામણ ગામ પાસેના હાઈવે પર અચાનક જ ટ્રકમાં આગ લાગી. આગ લાગવાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની જાણ ફાયર બ્રિગેડને થતા ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત દ્વારા અમદાવાદ ખાતે પ્રાંત સમન્વય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં સંઘ સહિત ભગિની સંસ્થાઓ જેવી કે ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ, વિદ્યાર્થી પરિષદ, કિસાન સંઘ સહિતની સંસ્થાઓના પ્રદેશના આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં ભાજપના પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્ય સરકારના મંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત સંગઠનના નેતાઓ હાજર રહ્યા. રાજ્યની વર્તમાન સ્થિતિ અને સાંપ્રત ઘટનાઓની ચર્ચા કરવામાં આવી હતી. રાજ્યના શહેરી વિસ્તારોમાં નવો કોમન જીડીસીઆર આવતીકાલ એટલે કે 31 માર્ચથી અમલી બનશે. મુખ્યપ્રધાન રૂપાણીએ બાંધકામ ક્ષેત્રે પારદર્શિતા અને ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને વધુ વેગ આપવા માટે નવા કોમન જીડીસીઆરને તાત્કાલિક મંજૂરી આપી છે. તો આ સરળ અને પારદર્શી પદ્ધતિને પરિણામે રિયાલિટી સેક્ટરને નવી દિશા મળશે અને મોટા પાયે રોજગાર સર્જન થવાથી વિકાસને વેગ મળતો થશે. રાજ્યના બધા શહેરોનો સર્વગ્રાહી અને સર્વસમાવેશક વિકાસની નવી ક્ષિતિજ કોમન જીડીસીઆરથી ખુલશે. આ નવા કોમન જીડીસીઆરના અમલથી ઓછી કિંમતના સસ્તા દરે આવાસો મોટી સંખ્યામાં પ્રાપ્ત થશે. તો આ સમાચારોની વચ્ચે હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં સિવિલ હોસ્પિટલના ડોક્ટરે કર્યો છે આપઘાત. વૈભવ સોનવિયા નામના ડોક્ટરે આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. જોકે આપઘાત પાછળ પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું હાલ તો માનવામાં આવી રહ્યું છે. એક ડોક્ટરના આપઘાતની ઘટના સામે આવી રહી છે સુરત સિવિલ હોસ્પિટલથી. સુરત સિવિલ હોસ્પિટલના ડોક્ટરે આપઘાત કર્યો છે. ડોક્ટરનું નામ છે વૈભવ સોનવિયા. આ ડોક્ટરે આપઘાત કરી લેતા હાલ તો આપઘાત પાછળ પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું સામે આવી રહ્યું છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરે આત્મહત્યા કરી છે, જેની પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. વૈભવ સોનવિયા નામના ડોક્ટર સુરત સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા. તેઓએ એકાએક આપઘાત કરી લીધો છે, જે પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું સામે આવી રહ્યું છે. થોડા સમય અગાઉ અમદાવાદમાં પણ એક આવી જ આપઘાતની ઘટના સામે આવી હતી, જેમાં એક મહિલા તબીબ દ્વારા આપઘાત કરવામાં આવ્યો હતો. હાલ આ ઘટના સુરતની સિવિલ હોસ્પિટલથી સામે આવી રહી છે, જેમાં વૈભવ સોનવિયા નામના ડોક્ટરે પ્રેમ પ્રકરણના કારણે આત્મહત્યા કરી હોવાનું સામે આવી રહ્યું છે. જોકે વૈભવ સોનવિયા કેટલી ઉંમરના હતા અને તેઓ કેટલા સમયથી અહીં ફરજ બજાવી રહ્યા હતા તે વિશે વિસ્તારથી કોઈ જાણકારી સામે નથી આવી શકી. આ સાથે જ તેઓએ કઈ રીતે આપઘાત કર્યો તે વિશે પણ કોઈ ઘટના સામે નથી આવી રહી. પરંતુ હાલ તો વૈભવ સોનવિયા નામના ડોક્ટરે આપઘાત કર્યાની ઘટના સામે આવી છે અને તે અંગે તપાસ કરતા તેની પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. વૈભવ સોનવિયા જે સુરત સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવે છે, તેઓએ આપઘાત કરી લીધો છે. પ્રેમ પ્રકરણને કારણે તેઓએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોય તેવું સામે આવી રહ્યું છે. જોકે વધુ જાણકારી હાલ તો તપાસ બાદ જ સામે આવી શકશે. પરંતુ હાલ તો આ ડોક્ટરે આપઘાત કરતા તેમના પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. વૈભવ સોનવિયાએ અચાનક જ આપઘાત કરી લીધો હતો, જે અંગે તપાસ કરતા તેની પાછળ પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું સામે આવ્યું છે. સુરતની સિવિલ હોસ્પિટલના તબીબે આપઘાત કર્યાની ઘટના સામે આવી રહી છે. વૈભવ સોનવિયા નામના ડોક્ટરે કર્યો છે આપઘાત. વધુ માહિતી અમારા સંવાદદાતા તેજસ મોદી આપી રહ્યા છે. જે તેજસ, વૈભવ સોનવિયા નામના ડોક્ટરે આપઘાત કર્યાની ઘટના સામે આવી છે, જાણવા માંગે છું આખો મામલો શું સામે આવ્યો છે, શું જવાબદાર સામે પગલાં લેવાયા છે?
જી એક ચોંકાવનારી ઘટના સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બની છે, જેમાં એક ડોક્ટરે આત્મહત્યા કરી છે. તે પ્રાપ્ત માહિતી મળી છે મુજબ ડોક્ટરનું નામ સુભલ સોનવીય છે, જે સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં તેમને લાવવામાં આવ્યા હતા. આત્મઇન્જેક્શન આપી તેમને આપઘાત કર્યા હોવાનું અત્યારે પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. પ્રેમ સંબંધની અંદર આત્મહત્યા કર્યા હોવાની અત્યારે ચર્ચા થઈ રહી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં તેઓ બેભાન હાલતમાં મળી આવ્યા હતા, ત્યારબાદ તેમને ટ્રોમા સેન્ટરે ત્યાં આગળ લાવવામાં આવ્યા હતા. હાલ સ્પષ્ટપણે આત્મહત્યાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ પ્રેમ પ્રસંગમાં પ્રેમ સંબંધમાં આત્મહત્યા કરી હોય તેવું અત્યારે ચર્ચા રહ્યું છે. હાલ તેમના મૃતદેહને પીએમ માટે મૂકવામાં આવ્યો છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. જી બિલકુલ, આભાર તેજસ. તો વૈભવ સુરવિયા નામના ડોક્ટરે આપઘાત કર્યો છે, તેની પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. અન્ય સમાચારો ભાવનગરથી સામે આવી રહ્યા છે. ભાવનગરના મેથડા ગામ નજીક ખેડૂતોએ જાત મહેનત કરી બંધારાનું કામ ખેડૂતોએ જાતે ઉપાડ્યું છે. ખારું પાણી રોકવા જગતના તાતની મહેનત સામે આવી છે. સરકારને ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી હતી, છતાં પણ તેનું નિરાકરણ નહીં આવતા 15 ગામના લોકો સંયુક્ત રીતે આ કામમાં જોડાયા હતા. સરકારની ઉદાસીનતા સામે ખેડૂતોએ અભિયાન શરૂ કર્યું અને બંધારાનું કામ ખેડૂતોએ જાતે જ ઉપાડ્યું હતું. ખારું પાણી ખેતરોમાં ઘૂસી જતું હતું, જેના કારણે પાકને નુકસાન થઈ રહ્યું હતું. જેના કારણે ખારું પાણી રોકવા જગતના તાતે જાતે જ મહેનત કરી બંધારાનું કામ ખેડૂતોએ જાતે કર્યું હતું. 15 ગામના લોકો સંયુક્ત રીતે આ કામમાં જોડાયા હતા. સીબીએસઈ પરીક્ષા ફરી લેવાના લઈને જે વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે, હાલ આ મામલે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. There are two levels in which inquiries are happening. One is a police inquiry happening. The other is the departmental inquiry. Now, people have been asking me even otherwise that what is wrong. Now, unless you get to know what is wrong and why it is wrong, you can't give a prescription. You can give a prescription only if you have a diagnosis, and we are doing that. At the police level, a criminal inquiry is happening. At the departmental level, we are trying to understand a process that was doing so very well for years. What went wrong this year? Now, I must confess to you, at this point in time, I can't say what exactly went wrong. We are trying to find out. We should certainly look into the entire process and see whether corrections have to be done. The immediate problem was the problem of the children. That is why what I have come to tell you is in the context of examination, but this does not preclude going into the details of what and why it went wrong and taking the corrective measures. If a response, if it's an extremely serious matter, that's why I'm sitting here. So, considering the seriousness of the matter, we are looking, once the final inquiry comes to us, certainly action shall be taken away, whoever is responsible for it. But to prematurely come to a conclusion that so and so is responsible, I don't think that's the right way of going about it. Please hold on. No, my request to you is, if you don't follow that logic, we can't continue with this. I have told you that I'll be here till I answer all your questions. Please bear with me, I can't even run out now. So my request, please hold on. Please raise your hands. I'll go one by one. I'll answer each of your questions. Sir, yes, sir. Yeah, just hold on. No, sorry. Next, the one next to the lady. Yes. Yeah. और एक दूसरा सवाल उसी में कि जब आप सोशल मीडिया पे टाइम में इतना टाइम प्रेशर है, आप कैसे कह रहे हैं कि हरियाणा और दिल्ली में वो पेपर लीक हुआ? देखिए, मैं आपके दूसरे प्रश्न का उत्तर पहले देता हूं. मैंने शुरू में कहा कि देयर कांट बी अ परफेक्ट सॉल्यूशन. वी हैव टू टेक अ डिसीजन इन टर्म्स ऑफ एग्जामिनेशन इन द इंटरेस्ट ऑफ द चिल्ड्रन हु हैव बीन अननेसेसरली पुट टू दिस ग्रीफ. इट इज इन दैट कॉन्टेक्स्ट एंड द लिमिटेड इन्फॉर्मेशन दैट वी हैव टू टेक अ डिसीजन. व्हाट इज द ऑल्टरनेटिव? We wait for another month and then decide about it. So this information may not be perfect information, but we have substantial information for us to come to a conclusion which may not be perfect. But in the interest of children, it was necessary for us to take a decision, and we've taken that decision. So that is the answer. Yes, sir. We'll go one by one. May I request all of you again? I'm here till I've answered all your questions.
it will be better if we take the questions one on one. I'll take every question. Yes, sir. Are you sure, sir? Are you sure ki aage na hoga? Sir, wo parliament mein manyavar manyavar ek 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 kar. Yes, sir. Sir, isse juda hua sawal hai ki unhone pucha ki aapne kaha ki paper leak 10th ke class mein sirf Delhi aur Haryana mein hui hai aisa lekin aaj ke zamane mein jab social media ka zamana hai, WhatsApp ka zamana hai, physical distance ka kya matlab hai? Ye kaise ho sakta hai ki agar koi paper Delhi ya Haryana mein leak hua ho to uski copy मैं आपसे पुनः अनुरोध करना चाहूंगा, देर आर नो परफेक्ट आंसर्स अवेलेबल. वी हैव टू गो बाय द इंफॉर्मेशन दैट वी हैव बीन रिलायबली टोल्ड दैट इट इज लिमिटेड टू दिल्ली एंड हरियाणा द क्लास 10. नाउ व्हाट इज द ऑप्शन अवेलेबल विद यू? नो सी, आई हैव एज आई सेड देयर कुड बी अदर सिनेरियोस. यू कैन ऑलवेज से दैट इट कुड बी देयर. नो, इट कुड बी देयर. आई कांट पुट द फ्यूचर ऑफ ऑल दीज चिल्ड्रन हु आर वरीड टू फ्यूचर. I have limited set of information. In that, within that limited set of information, I have to take a decision. As I said in the beginning, it may not be a perfect decision. What is the alternative available for me? First, either wait for a detailed inquiry, then take a call and keep the children on tenterhooks, or take a decision that the entire examination will be held. So either way, they would. Otherwise, you say, why are you putting children where there is no leak to this risk and to this inconvenience? So you can always question a decision. We have taken a decision on the basis of the information that is reliably with us. As I keep saying, this is not a perfect decision or a perfect information. I have to take the best possible decision given the information that was available to us. As I said, you may have to wait. I will sit here. What is the problem? I point. Just hold on. My request to you is, if you do it this way, we won't have a conference. Yes, ma'am. लेटर हेड पे जो है एक इंफॉर्मेशन चल रही है जिसमें बोला जा रहा है कि इको का जो पेपर है वो हॉक्स इंफॉर्मेशन थी, वो दोबारा नहीं होगा. लेटर हेड पे सर इस तरह आपके पास भी एग्जैक्टली ये मेरे पास भी है. हाँ, तो सर ये डिफेंड करने की कोशिश है क्या सीरियस? सी, मेरा सिर्फ रिक्वेस्ट ये है, लेट अस अंडरस्टैंड व्हाट वी आर ट्राइंग टू डू इमीडिएटली. इट्स नॉट दैट वी आर नॉट डूइंग अदरवाइज. आवर इमीडिएट ऑब्जेक्टिव इज द चाइल्ड. ही हैज सफर्ड ऑन अकाउंट ऑफ समबडी प्लेइंग अ बैड ट्रिक. आवर इमीडिएट कंसर्न इज that the children of this country should not unnecessarily suffer on account of some wrong somewhere. We'll find that wrong. You can ask me questions, sir, what is that wrong? When will you do that? Yes, we'll do that. We must prioritize as to what is the immediate importance. Today, the immediate importance is the child. He's unnecessarily suffering. So the decision so far that we've taken is in the context of the child. This is not to say that the inquiries will not be on. They are on. It is not to say that we not nail person who's done the wrong. We'll do that. But should we wait for the final inquiry to give relief to the children? We are trying to give relief so to the children. No, I'll come to you. So you keep, see, I know you will get tired of raising your hands. It's okay. Yes. Sir, we've already decided on India. What about schools that are outside India? Our information is that there has been no leak outside India. So there will be no re-examination outside of India. Sir, yes, sir. Yes. See, please, let the ladies have the first say. Come on. Yes. Sir, there were reports about accountancy paper leak as well. And in that case, Deputy Chief Minister of Delhi also tweeted about that matter. That inquiry has Let me explain this to you. Because since you raised a very... I'll explain. This is a very valid question. And I appreciate the question that you're asking. See, even as Secretary, I have been receiving messages that the papers have been leaked. I have quite a few of them with me. In each of the cases, we examined it. And in a large number of cases, found that the papers purported to have been leaked or purported to have been original papers were not original papers. Someone was playing a trick of using some question somewhere and showing it as a leaked paper. In each of the cases, we examined. And that is why in a large number of cases, after examination, we found that it is not a leaked paper. It was said to be a leaked paper. You are absolutely correct. Even that message came to me. In each of the case that came to us, examination was done whether it had any semblance with the original paper. I would take this further. You know, there have been allegations that in a particular case, the information to the CBSE chairman came a day before and the examination was now stopped. Let me explain this to you because I have personally looked into the details. I have some facts to tell you. I'll request you to keep your opinion whatever you want. But I think, don't ignore the facts at this time. Let me explain this to you. Now, this particular paper, this mail was sent at 1:29 a.m. in the night, which is 28th of March. 28th morning, which is 1:29. Now, no matter how
much I see my mail, I obviously don't see my official mail at 129. This mail was actually seen, and these are electronic facts and can be verified. This mail was seen at 8:55 on arrival by the chairman CBSE. She immediately sent this to controller for verification. Now, how does verification happen? He has to go to the locker, take the original paper out. Why this was done? Because a number of messages had come earlier for different papers where it was said that it is a leaked paper. It was not found to be a leaked paper. Just on a message that comes to a particular office, you can't stop an exam. You have to verify whether that paper, which is said to have been leaked, is actually a leaked paper. So when this was done, the clarification came after 10 o'clock, when the examination had begun. Now look at the options that are available. Is it possible that examination is going on, and suddenly you rig up everybody and say stop the examination? Hence the examination could not have been practically stopped at that point in time. Let's take another. Now this is... તો ધોરણ 10ની ગણિતની પરીક્ષા ફરીથી નહીં લેવાય, ગણિતનું પેપર ફરીથી નહીં આપવું પડે. માત્ર દિલ્હી અને હરિયાણામાં જ ગણિતનું પેપર લેવાશે. આજે આ મામલે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, જે મામલે સીબીએસઈ પેપર લીકના મામલે નિવેદન આપવામાં આવ્યું છે. આ સાથે જ 25 એપ્રિલે ધોરણ 12ના અર્થશાસ્ત્રનું પેપર લેવાશે. જો કે એક તરફ પેપર લીક લઈને સવાલો ઉઠાવવામાં આવ્યા હતા મીડિયા દ્વારા, ત્યારે પણ આ અંગે વાત કરવામાં આવી હતી. જો કે ધોરણ 10 અને 12 જે અર્થશાસ્ત્ર અને ગણિતનું પેપર ફરીથી લેવાની વાત હતી, તેમાં માત્ર ધોરણ 12નું પેપર જે છે અર્થશાસ્ત્રનું તે ફરીથી લેવાશે. ધોરણ 10 ગણિતનું જે પેપર હતું તે માત્ર હરિયાણા અને દિલ્હીમાં ફરીથી લેવાશે. આ સાથે સમાચારોમાં હવે રોકાઈશું બ્રેક માટે. કેટલો ડિફરન્સ આવતો હોય છે એક ધારાસભ્ય બન્યા પછી ઘરમાં રસોડું સંભાળવામાં? શાકભાજી લેવા પણ જાઉં છું, હજી સુધી ઘરનું સામાન લેવા પણ જાઉં છું, સંતોષકારક હજુ વિકાસના કામ નથી. ગામડાઓ ગામડા જેવા જ લાગે છે સિટીમાં આવવા છતાં પણ. ગુનાખોરીનું છે જે પ્રમાણ વધી રહ્યું હોય છે, હવેનું કલ્ચર મને એવું દેખાઈ રહ્યું છે કોઈ કોઈ કામ કરવા માંગતું નથી. 30% મહિલા અનામત પણ હજુ સુધી નથી થઈ. જે રીતે જેન્ટ્સ કેપેબલ થાય છે એ રીતે લેડીઝ બી કેપેબલ થાઓ ને, તમને પણ ચાન્સ મળશે. રાજકારણમાં શોર્ટકટ નથી ચાલતા, ઘણા લોકો આવો પ્રયત્ન કરતા હોય છે. નથી. તો ઝંખનાબેનની આગામી દિવસોની ઝંખનાઓ શું છે? કે લાલ બત્તીવાળી ગાડી જોઈએ. બાદ સ્વાગત છે. તો ફરી એકવાર ઝી 24 કલાકના અહેવાલને સમર્થન મળ્યું છે અને રાજીવ સાતવને ગુજરાત કોંગ્રેસના પ્રભારી બનાવાયા છે. તો આ સમાચારો પર ફરી એકવાર નજર કરીશું તે પહેલા હાલમાં મળી રહેલા સમાચારોની વાત કરીએ. તો ધોરણ 10ના ગુજરાતના વિદ્યાર્થીઓને રાહત થયું છે, જેમાં ગણિતનું પેપર તેઓએ ફરી નહીં આપવું પડે. આ અંગે સીબીએસઈ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી તેમાં તેઓએ આ અંગે જણાવ્યું છે. દિલ્હી અને હરિયાણામાં જ માત્ર ધોરણ 10 ગણિતનું પેપર ફરીથી લેવામાં આવશે. સીબીએસઈ પેપર લીકના મામલે જે ધોરણ 10નું ગણિતનું પેપર ફરીથી લેવાવાનું હતું તેમાં ગુજરાતના વિદ્યાર્થીઓને રાહત આપવામાં આવી છે. ગણિતનું પેપર ફરીથી નહીં આપવું પડે ગુજરાતના વિદ્યાર્થીઓને. માત્ર 2 જ રાજ્યોમાં આ પેપર ફરીથી લેવાશે. દિલ્હી અને હરિયાણામાં જ ગણિતનું પેપર ફરીથી લેવામાં આવશે. આજે આ અંગે એક પ્રેસ કોન્ફરન્સ કરી જાણકારી આપવામાં આવી હતી, જેમાં ધોરણ 10ના ગુજરાતના વિદ્યાર્થીઓને રાહત આપવામાં આવી છે. એક તરફ આ મુદ્દે હોબાળો કરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓ દ્વારા, જ્યાં સીબીએસઈ ના વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેઓ ફરીથી પેપર આપવા માટે રાજી નથી, પરંતુ દિલ્હી અને હરિયાણાના વિદ્યાર્થીઓએ પેપર ફરીથી આપવું પડશે. ગુજરાતના વિદ્યાર્થીઓને આનાથી રાહત મળશે, તેઓએ સીબીએસઈ ધોરણ 10નું ગણિતનું પેપર ફરીથી નહીં આપવું પડે. આ અંગે એક પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરવામાં આવી છે.
ધોરણ 10 અને ધોરણ 12નું અર્થશાસ્ત્રનું પેપર લીક થયું હતું, જે મામલે આજે પ્રેસ કોન્ફરન્સ કરી વાત કરવામાં આવી હતી, જેમાં માત્ર દિલ્હી અને હરિયાણાના જ વિદ્યાર્થીઓને ધોરણ 10નું ગણિતનું પેપર ફરીથી આપવું પડશે. જોકે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે રાહતના સમાચાર, ધોરણ 10ના વિદ્યાર્થીઓને ગુજરાતના વિદ્યાર્થીઓને આ પેપર ફરીથી નહીં આપવું પડે. એક તરફ વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો હતો, કારણ કે આ પેપર લીક થયું હતું તેમાં કોનો વાંક એ મુખ્ય મુદ્દો હતો. કારણ કે વિદ્યાર્થીઓ જેનું પેપર સારું ગયું હતું તેમના માટે એક પ્રશ્ન એ હતો કે જો ફરીથી પેપર આપવું પડે અને કદાચ તે પેપરમાં પેપર સારું ન પણ જાય, ત્યારે વિદ્યાર્થીઓ આ મુદ્દે રોષ પ્રગટ કરી રહ્યા હતા. વિદ્યાર્થીઓનું કહેવું હતું કે પેપર લીક થયું તેમાં તેઓનો કોઈ વાંક નથી, જેના કારણે તેઓ ફરીથી પેપર આપવા રાજી નથી. જોકે આ અંગે હવે ગુજરાતના વિદ્યાર્થીઓને મળી છે રાહત. અન્ય સમાચારો, અમદાવાદમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગુજરાત ક્લબ ખાતે યોજાયેલું મતદાન રદ કરવામાં આવ્યું હતું, જે હવે 5 એપ્રિલે યોજાશે. આ મતદાન ગુજરાત કોલેજ ખાતે યોજાય તેવી શક્યતા છે. સમગ્ર કાઉન્સિલ ઓફ ગુજરાતની ચૂંટણીની મતગણતરી 7 એપ્રિલથી શરૂ કરવામાં આવશે. તો ગુજરાત ક્લબ ખાતે જે મતદાન યોજાયું હતું તેમાં હોબાળો થયો હતો, ભીડ એકઠી થઈ ગઈ હતી, તેને ટાળવા માટે આ મતદાન જે છે તે રદ કરવામાં આવ્યું હતું, તે હવે 5 એપ્રિલે પુનઃ યોજાશે. વધુ માહિતી અમારા સંવાદદાતા અતુલ તિવારી આપી રહ્યા છે. જે અતુલ, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ચૂંટણી મામલે જે ગુજરાત ક્લબમાં યોજાયેલું હતું મતદાન તે રદ કરવામાં આવ્યું હતું અને હવે તે 5 એપ્રિલે ફરી યોજાશે તેવી જાણકારી સામે આવી રહી છે, જાણવા માંગીએ છીએ વિસ્તારથી. જી, આપને જણાવી દઉં કે જે મતદાન ગુજરાત ક્લબ ખાતે થયું હતું તે થોડી ગેરરીતિઓને કારણે અને થોડી અપૂરતી વ્યવસ્થાઓને કારણે રદ કરવામાં આવ્યું હતું, જેને લઈને ગઈકાલે બેઠક યોજાઈ હતી અને સમગ્ર રિપોર્ટ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને મોકલીને આપવામાં આવ્યો હતો. ત્યારબાદ જે સમગ્ર વાત છે ટ્રિબ્યુનલ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે 5 એપ્રિલે હવે જે રદ થયેલું મતદાન હતું ગુજરાત ક્લબ ખાતેનું તે મતદાન ફરીથી યોજાશે, પરંતુ જે ગુજરાત ક્લબ ખાતે મતદાન થયું હતું તેનું સ્થળ બદલાય તેવી શક્યતા છે અને નવું જે સ્થળ છે તે ગુજરાત કોલેજ ની શક્યતા છે કે ગુજરાત કોલેજમાં હવે આગામી મતદાન થઈ શકે છે 5 એપ્રિલના રોજ. જી બિલકુલ અતુલ, આભાર. તો બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનું મતદાન યોજાયું હતું જે ગુજરાત ક્લબ ખાતે રદ કરવામાં આવ્યું હતું તે હવે પુનઃ 5 એપ્રિલે યોજાશે, જે લગભગ ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજવામાં. તો ફરી એકવાર 33 જિલ્લા 99 ખબર પર ખરી નજર. તો ફરી એકવાર જી 24 કલાકના અહેવાલને સમર્થન મળ્યું અને રાજીવ સાતવને ગુજરાત કોંગ્રેસના પ્રભારી બનાવાયા છે. મહારાષ્ટ્ર કોંગ્રેસના યુવા સાંસદ રાજીવ સાતવને ગુજરાતના પ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. વિધાનસભા ચૂંટણી વખતે રાજીવ સાતવ સૌરાષ્ટ્રના પ્રભારી રહી ચૂક્યા છે, તેથી તેઓને ગુજરાતમાં કામ કરવાનો અનુભવ છે. સાથે જ લાલજી દેસાઈને સેવાદળના મુખ્ય સંગઠક બનાવાયા છે. મહત્વનું છે કે ગુજરાત કોંગ્રેસના પ્રભારી રહેલા અશોક ગેહલોતને રાજસ્થાનની ચૂંટણીમાં મહત્વની જવાબદારી સોંપવામાં આવી હોવાથી તેઓની જગ્યાએ રાજીવ સાતવને ગુજરાત કોંગ્રેસના પ્રભારી બનાવ્યા હોવાની ચર્ચા છે. અમિત ચાવડા 4 એપ્રિલના રોજ ગુજરાત કોંગ્રેસ પ્રમુખનો સત્તાવાર રીતે ચાર્જ સંભાળશે, જેને લઈને કોંગ્રેસ ભવન ખાતે પદગ્રહણ સમારોહ યોજાશે. અશોક ગેહલોત, અહેમદ પટેલને આમંત્રણ આપવામાં આવ્યું છે. ફેમ ઇન્ડિયા મેગેઝીન દ્વારા એક સર્વેના માધ્યમથી દેશભરમાં 25 સાંસદોનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે અમદાવાદના પૂર્વના સાંસદ કિરીટ સોલંકીને સૌથી પ્રભાવશાળી છબીને લઈને એવોર્ડ આપવામાં આવ્યો હતો. કચ્છના પૂર્વ કલેક્ટર અને સસ્પેન્ડેડ આઈએએસ પ્રદીપ શર્માની ગુજરાત સરકાર સામે ચાલી રહેલા કાયદાકીય જંગમાં વધુ એકવાર પીછેહઠ થઈ. મુંદ્રાની જિંદાલ સોપાઇપ લિમિટેડ નામની કંપનીને સસ્તા દરે સરકારી જમીન વેચવાના અને જેલમાં તેમની પાસેથી મોબાઈલ સિમ મળી આવવાના 2 કેસ ચાલી રહ્યા હતા. તો આ કેસમાં પોતાને બિન તહમત જાહેર કરવા માટે તેમણે ડિસ્ચાર્જ અરજી કરી હતી, જે ચીફ કોર્ટે ફગાવી દીધી છે. બંને કેસની સુનાવણી માટે ભાવનગર જેલમાંથી શર્મા ખાસ જાપ્તા હેઠળ ભુજ કોર્ટ હાજર રહ્યા હતા. હવે આગામી સુનાવણી કોર્ટે 30 એપ્રિલના રોજ નિયત કરી છે. નર્મદા જિલ્લાના વાકેથા ગામના 14 ખેડૂતો સાથે કથિત છેતરપિંડી થઈ હોવાના આક્ષેપ થયા છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોએ લીધેલ લોન પેટે દેવા ઉઘરાણીની આખરી નોટિસ આપતા ખેડૂતોએ છેતરપિંડીના આક્ષેપ કર્યા છે.
વાકી થા સેવા સહકારી મંડળીના ચેરમેન અને સેક્રેટરી દેવા માફી કરાવવાનું જણાવી ખેડૂતોના કોરા ચેક મેળવી બારોબાર લોનના નાણાંની ઉચાપત કરી છેતરપિંડી કરી હોવાના આક્ષેપ કર્યા છે. જોકે વાઘેથા સેવા સહકારી મંડળીના ચેરમેન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકની રાજપીપળા બ્રાન્ચે ખેડૂતોના આક્ષેપો નકાર્યા છે. આ મામલે જિલ્લા કલેક્ટર અને એસપીને લેખિત ફરિયાદ કરાઈ છે. ઓસ્ટ્રેલિયામાં તાજેતરમાં રમાઈ રહેલ આઈએસએસએફ જુનિયર વર્લ્ડ કપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહેલી એલ્કા નીલ વાલારીવાએ દેશનું નામ ઉજ્જવળ કર્યું છે. શૂટિંગની રમતમાં ભારતને ગોલ્ડ મેડલ અપાવનારી આ મહિલા મૂળ અમદાવાદની છે. એલ્કા નીલ વાલારીવા વર્લ્ડ યુનિવર્સિટી શૂટિંગ ચેમ્પિયનશીપમાં ઇન્ડિયાનું પ્રતિનિધિત્વ કરી રહી હતી. અમદાવાદ એરપોર્ટ પર પરિવારજનો દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વમાં ભારતની આટલી મોટી સફળતા અપાવવા છતાં સરકાર તરફથી એક પણ સરકારી બાબુઓ નજરે ચડ્યા ન હતા. સાબરકાંઠાની હિંમતનગર નગરપાલિકાના ચીફ ઓફિસરનું મોબાઈલ બિલ અધધ આવ્યું. 42,000 રૂપિયા આવ્યું છે. ચીફ ઓફિસરના 42,000 બિલમાં 34થી વધુ બિલ તો માત્ર ઇન્ટરનેટનું છે. જોકે અધધ બિલ આવતા પાલિકા પ્રમુખે બિલ ભરવાથી ઇન્કાર કરી દીધો છે. તો આ સાથે જ બુલેટિન સમાપ્ત કરીશું અને વધુ સમાચારો માટે આપ જોતા રહો ઝી 24 કલાક. નમસ્કાર.